હેલો ફ્રેન્ડ્સ, ગરમીની સિઝનમાં ઠંડા ઠંડા મિલ્કશેક દરેકને ગમતા હોય છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ મેંગો મિલ્કશેક અને ચીકુ મિલ્કશેકની રેસીપી. આ બંને મિલ્કશેક સ્વાદમાં ખરેખર બહુ જ સરસ લાગે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમારા ઘરના દરેક મેમ્બરને બહુ જ ભાવશે અને ખાસ કરીને બાળકોને તો આ મિલ્કશેક પીવાની બહુ જ મજા પડી જશે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો આ મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીઝ ગમતી હોય તો વિડીયોને લાઈક કરજો અને નિરાલીસ કિચનની ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો આજની મજેદાર રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં મેંગો મિલ્કશેક બનાવવા માટે મેં એક પાકી કેરીને ધોઈ છાલ ઉતારીને આ રીતે સમારી લીધી છે. હવે આપણે એને એક મિક્સર જારમાં લઈ લઈશું. મેં અત્યારે કેસર કેરી લીધી છે. તમને ગમતી કોઈ પણ પાકી કેરી તમે લઈ શકો છો. હવે આપણે એમાં 2 ટેબલસ્પૂન ખાંડ ઉમેરી દઈશું. જો કેરી વધારે મીઠી હોય તો ખાંડ ઓછી લેવાની. હવે આપણે એમાં 1/4 ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર ઉમેરી દઈશું અને ત્યાર પછી એમાં 1/2 કપ ઠંડુ દૂધ ઉમેરી દઈશું. હવે આપણે એમાં 3-4 આઈસ ક્યુબ્સ ઉમેરી દઈશું અને બસ હવે આપણે જારનું ઢાંકણ બંધ કરી અને એને બ્લેન્ડ કરી દઈશું. તમે એમાં વેનીલા આઈસ્ક્રીમ પણ ઉમેરી શકો છો. એનાથી પણ એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો મેંગો મિલ્કશેક બનીને આપણો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એને એક સર્વિંગ ગ્લાસમાં લઈ લઈશું. હવે આપણે આ મિલ્કશેકને થોડા મેંગો ચંક્સથી ગાર્નિશ કરી લઈશું અને હવે લાસ્ટમાં આપણે ઝીણા કટ કરેલા કાજુના ટુકડા ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણો રિફ્રેશિંગ, હેલ્ધી અને સુપર ટેસ્ટી એવો મેંગો મિલ્કશેક બનીને તૈયાર થઈ ગયો છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે ચીકુ મિલ્કશેક બનાવવા માટે 4 ચીકુને ધોઈ એના બીજ કાઢી છાલ ઉતારી અને આ રીતે કટ કરી અને મિક્સર જારમાં ઉમેરી લીધા છે. હવે એમાં 2 થી 3 ટેબલસ્પૂન ખાંડ ઉમેરી દઈશું. જો ચીકુ બહુ મીઠા હોય તો ખાંડ ઓછી ઉમેરવાની. ત્યાર પછી એમાં 1/2 કપ જેટલું ઠંડુ દૂધ ઉમેરી દઈશું અને હવે દૂધ ઉમેર્યા પછી એમાં 1/4 ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર ઉમેરી દઈશું. જો તમને આ મિલ્કશેકમાં ઇલાયચીનું ફ્લેવર ગમતું ના હોય તો નહીં ઉમેરવાની, પણ ઇલાયચીથી આ મિલ્કશેકનો ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે જારનું ઢાંકણ બંધ કરીને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો અત્યારે આપણો ચીકુ મિલ્કશેક બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ સિમ્પલ રેસીપી છે, સાથે એ હેલ્ધી પણ બહુ છે. હવે આપણે એને એક સર્વિંગ ગ્લાસમાં લઈ લઈશું અને હવે લાસ્ટમાં આપણે ઝીણા કટ કરેલા ચીકુ ઉમેરી દઈશું. સાથે ઝીણા કટ કરેલા કાજુના ટુકડા ઉમેરી દઈશું. એનાથી એ સ્વાદમાં બહુ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણો રિફ્રેશિંગ અને હેલ્ધી ચીકુ મિલ્કશેક પણ બનીને તૈયાર થઈ ગયો છે. તો છે ને બનાવવો એકદમ સહેલો. આ બંને મિલ્કશેકમાંથી તમને કયો મિલ્કશેક વધારે ગમ્યો એ મને ચોક્કસ કમેન્ટમાં જણાવજો અને રેસીપી તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી આપજો. સાથે જ આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે વધારેમાં વધારે શેર કરજો અને આવી નવી નવી રેસીપી જોવા માટે નિરાલીસ કિચનને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકોન ક્લિક કરજો, જેથી તમને મારા નવા વિડીયોના અપડેટ્સ સૌથી પહેલાં મળી જાય. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.